હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. હાલમાં આપણું એપ્લિકેશનનું જેટલું પણ કન્ટેન્ટ છે એ આપણે 10 જુલાઈ સુધી ફ્રીમાં રાખેલું છે. તો 10 જુલાઈ સુધી તમે આ એપ્લિકેશનનું તમામ કન્ટેન્ટ ફ્રીમાં એક્સેસ કરી શકશો. કન્ડિશન એટલી છે, તમારે એપ્લિકેશનની અંદર એકાઉન્ટ બનાવવાનું રહેશે, બરાબર, અને લોગિન કરવાનું રહેશે. બરાબર, એકાઉન્ટ બનાવશો એટલે ઓટોમેટિકલી ડાયરેક્ટ લોગિન થઈ જશે પહેલી વખતમાં તો. બરાબર, તો નીચે લોગિનના ફોર્મ નીચે રજિસ્ટ્રેશનનું પેજ છે, એમાં બધી ડિટેલ નાખશો એટલે તમે ડાયરેક્ટલી લોગિન થઈ જશો. રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો તમને એક ક્વેશ્ચન પૂછીશ હું તમને, તો એનો આન્સર તમારે મને આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. લાસ્ટ વિડીયોમાં આપણે આ ટોપિકનો અભ્યાસ કરેલો છે. બરાબર, પ્રશ્ન એવો છે કે વિવેક એક્સપ્રેસનો કયો રૂટ ભારતનો સૌથી લાંબો રૂટ બનેલો છે? ઓપ્શન આપેલા છે, આમાંથી તમારે સાચો આન્સર તો લખવાનો જ છે. સાથે સાથે આ ટોપિકમાં આપણે જેટલું પણ ચર્ચા કરેલી હતી, જેટલી માહિતી યાદ હોય એટલું મૌખિક રીતે તમારે કોમેન્ટ બોક્સની અંદર લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. 7મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જાહેર થયેલા MSME એવોર્ડમાં કયા જિલ્લાને પ્રથમ સ્થાન મળેલું છે? જો રાજ્યમાં આપણે વાત કરી ગયા, ઓડિશાને પહેલું સ્થાન મળેલું, જિલ્લાઓ બાકી રહી ગયા હતા. તો જિલ્લાઓમાં પહેલું સ્થાન મળેલું છે વિરુધુનગરને. ઓપ્શન બી આપણો આન્સર થશે. વિરુધુનગર કયા રાજ્યનો જિલ્લો છે? તો કે તમિલનાડુનો. તો MSME એવોર્ડની અંદર છે તમિલનાડુનો વિરુધુનગર જિલ્લો છે એને પ્રથમ સ્થાન મળેલું છે. બીજા ક્રમ ઉપર રાજસ્થાનનો કરોલી જિલ્લો છે અને ત્રીજા ક્રમ ઉપર ઓડિશાનો કાલાહાંડી જિલ્લો છે. પહેલું, બીજું, ત્રીજું સ્થાન ખાસ યાદ રાખીશું જિલ્લાઓમાં. બાકી રાજ્યમાં પહેલું સ્થાન ઓડિશાને મળેલું હતું. બેંકમાં પહેલું સ્થાન કોને મળેલું છે? MSME એવોર્ડમાં બેંકમાં પહેલું સ્થાન મળેલું છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. એના પછીનો બીજો ક્વેશ્ચન છે, યુકેની સંસદ દ્વારા છે આયુર્વેદ રત્ન પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો આ યુકેની સંસદે સન્માનિત કરેલું છે આયુર્વેદ રત્ન પુરસ્કારથી ડોક્ટર તનુજા મનોજ નેસારીને. ઓપ્શન બી આપણો આન્સર થશે. તનુજા મનોજ નેસારી છે એને યુકેની સંસદ છે એમના દ્વારા આયુર્વેદ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે. હાલમાં જ યુકેની સંસદે આ ડોક્ટર તનુજા મનોજ નેસારી છે એને આયુર્વેદ રત્ન પુરસ્કારથી સન્માનિત કરેલું છે. કોણ છે આ? તો એ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ જે દિલ્હીમાં છે એના ડાયરેક્ટર છે. તો ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદ જે નવી દિલ્હીમાં આવેલી છે તો એના ડાયરેક્ટર છે. અને બાકી થોડાક અન્ય પુરસ્કારો બ્રિટન દ્વારા આપવામાં આવેલા ભારતીય વ્યક્તિને યાદ રાખીએ તો એમાં સૌથી પહેલો છે MBE પુરસ્કાર, જેનું પૂરું નામ થાય મેમ્બર ઓફ ધ ઓર્ડર ઓફ ધ બ્રિટિશ એમ્પાયર. તો એ મળેલો છે ગુરુ સ્વામી કૃષ્ણમૂર્તિને. બીજો છે CBE કમાન્ડર ઓફ ધ ઓર્ડર ઓફ ધ બ્રિટિશ એમ્પાયર. તો એ મળેલો છે અજય પીરામલને. અને લાસ્ટ છે OBE, જેનું પૂરું નામ થાય ઓફિસર ઓફ ધ ઓર્ડર ઓફ ધ બ્રિટિશ એમ્પાયર. તો એ મળેલો છે કિશન જયરમનને. તો આ ત્રણ ખાસ યાદ રાખજો, MBE, CBE અને OBE. બરાબર, બાકીનું પાછળનું નામ સેમ જ છે, ખાલી તમારે અહીંથી અલગ પાડવાનું છે. મેમ્બરનો પૂછે તો ગુરુ સ્વામી કૃષ્ણમૂર્તિને, કમાન્ડરનો પૂછે તો અજય પીરામલને અને ઓફિસરનો પૂછે તો કિશોર જયરમનને. બરાબર, બાકી બ્રિટિશ સરકાર દ્વારા બુકર પ્રાઇઝ પણ આપવામાં આવે છે, જે આ વખતનો ગીતાંજલિ શ્રીને મળેલું છે. સૌથી પહેલી વખત આ હિન્દી નોવેલ માટે આપવામાં આવેલું છે. નામ છે એનું ટોમ્બ ઓફ સેન્ડ અથવા તો રેત સમાધિ. બરાબર, ખાસ યાદ રાખીશું. FATF ના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ હાલમાં થઈ છે? FATF છે એના નવા અધ્યક્ષ બન્યા છે ટી રાજાકુમાર. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે ટી રાજાકુમાર FATF ના નવા અધ્યક્ષ બન્યા છે. હવે ટી રાજાકુમાર છે એ કયા દેશના છે? આમ જોઈને ઇન્ડિયન નામ હોય એવું લાગે, પણ આ સિંગાપોરના છે ટી રાજાકુમાર. અને FATF ની વાત કરું તો પૂરું નામ થાય એનું ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ. સ્થાપના 1989માં થયેલી, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. અને FATF ની રચના છે એ કોના દ્વારા કરવામાં આવેલી છે? G7 દેશો દ્વારા. તો આ પણ યાદ રાખજો, કદાચ કંઈક GPSC માં વાક્ય આપી દે તો ધ્યાન રાખવું. હાલમાં જ વિશ્વ ઝૂનોસિસ દિવસ ક્યારે ઉજવાયેલો?
વિશ્વ ઝૂનોસિસ દિવસ? આ 6 જુલાઈ ગઈકાલે જતો રહ્યો, બરાબર. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ ઝૂનોસિસ દિવસ 6 જુલાઈ 2022 રોજ ઉજવાયેલો. સૌથી પહેલી વખત 6 જુલાઈ 1885 ઉજવાયેલો હતો. શા માટે ઉજવીએ છીએ? તો વાયરસ, પરોપજીવી, બેક્ટેરિયા ફૂગથી થતો આ ઝૂનોસિસ એક રોગ છે. પણ મેઇનલી છે આ ઝૂનોસિસ કોને કહેવાય એ સમજો પહેલા. તો ઝૂનોસિસ છે એ એવા પ્રકારનો રોગ છે જે પ્રાણીઓ મારફત મનુષ્યમાં ફેલાય છે. એટલે આ બધા વાયરસ, પરોપજીવી, બેક્ટેરિયા, ફૂગ છે એ પ્રાણીઓ મારફત છે મનુષ્યની અંદર આવે તો એને કહેવાય ઝૂનોસિસ ડિઝીઝ અથવા તો ઝૂનોસિસ રોગ, બરાબર. તો આવા રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ઉદાહરણ આપું તમને તો જેમ કે ઇન્ફ્લુએન્ઝા છે, ઇબોલા છે, બરાબર, વેસ્ટ નાઇલ વાયરસ છે, તો આ બધા છે પ્રાણીઓ મારફત મનુષ્યની અંદર આવેલા છે, બરાબર. તો એટલા માટે આવા રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અલુરી સીતારામ રાજુની પ્રતિમા છે, બરાબર, એનું ઉદ્ઘાટન કરેલું. કેટલા ફૂટ ઊંચી પ્રતિમા હતી? 30 ફૂટ ઊંચી પ્રતિમા હતી અલુરી સીતારામ રાજુની, અને આનું ઉદ્ઘાટન કરેલું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, બરાબર. તો હાલમાં જ અલુરી સીતારામ રાજુ છે એની આ પ્રતિમા છે, આ કાંસ્યની બનેલી પ્રતિમા છે, 30 ફૂટ ઊંચી છે. આનું અનાવરણ કરેલું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. ક્યાંથી કરેલું? આંધ્રપ્રદેશમાંથી કરેલું, બરાબર. આંધ્રપ્રદેશમાં શહેર કયું હતું? ભીમાવરમ શહેર. ત્યાંથી આ અલુરી સીતારામ રાજુની પ્રતિમાનું ઉદ્ઘાટન કરેલું. આંધ્રપ્રદેશમાં એક જિલ્લાનું નામ પણ અલુરી સીતારામ રાજુ છે, એક ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ છે, બરાબર. તો આ પણ યાદ રાખીશું આપણે. અને અલુરી સીતારામ રાજુ છે એ છે કોણ? તો એ રંપા વિદ્રોહ સાથે સંકળાયેલા છે. કયા વિદ્રોહ સાથે? રંપા વિદ્રોહ સાથે. એ બનેલો હતો 1922 ની અંદર, બરાબર. અને બાકી આંધ્રપ્રદેશની વાત કરું તો કુલ 13 જિલ્લા પહેલા હતા, 13 નવા બન્યા, જેમાં એક અલુરી સીતારામ રાજુ ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ છે. અને બાકી હવે હાલની અંદર આંધ્રપ્રદેશમાં કુલ જિલ્લાની સંખ્યા થઈ ગઈ 13 + 13 એટલે કે 26. ફોરેન કોન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એમેન્ડમેન્ટ રૂલ 2022 મુજબ છે, હાલમાં જ છે, સ્વજનો દ્વારા સરકારને જાણ કર્યા વગર કેટલી વિદેશી રકમ મોકલવા માટે મંજૂરી આપવામાં આવી છે? તો ઇન શોર્ટ છે, જે લોકો વિદેશમાં રહીને કમાવા જાય છે તો એ લોકો પોતાના પરિવારને કેટલી રકમ ટ્રાન્સફર કરી શકે છે, એમાં સરકારને એને જાણ કરવાની જરૂર નથી. પેલા આ લિમિટ 1 લાખ હતી, હવે વધારીને 10 લાખ કરી છે. તો ઓપ્શન બી આપણો આન્સર છે, બરાબર. અને બીજી વાત કરું તો માની લો કે 10 લાખથી વધારે કરવી હોય તો સરકારને જાણ કરવી પડે. કેટલા દિવસમાં? નવા રૂલ પ્રમાણે 90 દિવસમાં, બરાબર. અગાઉ છે આ 45 દિવસ. તો આ ખાસ ધ્યાન રાખજો, આટલા ચેન્જીસ આવ્યા છે. હાલમાં જ છે આ ફોરેન કન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એમેન્ડમેન્ટ રૂલ 2022 પ્રમાણે છે, સરકારને જાણ કર્યા વગર છે 10 લાખ સુધીની વિદેશી રકમ છે, બરાબર, એ મોકલી શકાશે. પેલા આ મર્યાદા 1 લાખની હતી, હવે 10 લાખથી વધુની વિદેશી રકમ મોકલી 10 લાખ સુધીની મોકલી શકાશે. પણ જો વધારે મોકલવી હોય તો 90 દિવસની અંદર સરકારને જાણ કરવાની રહેશે. એમાં પહેલા મર્યાદા 45 દિવસ હતી. હવે આ આવ્યો ક્યારે? FCRA છે, બરાબર, એ અમલમાં આવેલો 1976માં. FCRA છે એનું અસ્તિત્વ આવ્યું 1976 થી. 2010માં એની અંદર એક સંશોધન કરવામાં આવેલું હતું, જે હાલ સુધી અમલમાં હતું, બરાબર. અને હવે આ 2022 ની અંદર આમાં બદલાવ કરવામાં આવેલા છે. તો આટલી માહિતી આમાંથી યાદ રાખીએ. એના પછી છે જસ્ટિસ ઉજ્જલ ભુઇયા કયા રાજ્યની હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બનેલા છે? તો તેલંગાણાની હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બનેલા છે જસ્ટિસ ઉજ્જલ ભુઇયા. હાલમાં જ છે તેલંગાણા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે જસ્ટિસ ઉજ્જલ ભુઇયા છે એ નિયુક્ત થયા છે, બરાબર. અને બાકી જે હાઈકોર્ટ છે, બરાબર, એના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ, બરાબર. રાષ્ટ્રપતિ છે, બરાબર, એ નિયુક્ત કરે છે. અને એને શપથ કોણ લેવડાવે? એને શપથ લેવડાવે રાજ્યના રાજ્યપાલ. તો એને શપથ કોણે લેવડાવ્યા? તમિલિસાઈ સૌંદરરાજન, જે રાજ્યના રાજ્યપાલ છે. તેલંગાણાના મુખ્યમંત્રી અત્યારે કોણ છે? કે ચંદ્રશેખર રાવ. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, PMFME આ યોજના છે એના SHG સમૂહ છે એના પ્રત્યેક સદસ્યને કેટલી નાણાકીય સહાય આપવામાં આવે? બરાબર. તો આ ટોપિક ચર્ચામાં શું કામ છે? PMFME આ યોજનાનો. આ યોજના છે એને હાલમાં જ 29 જૂને 2 વર્ષ પૂરા થઈ ગયા, બરાબર. તો એટલા માટે આ ટોપિક ચર્ચામાં છે. અને આના અંતર્ગત છે 40,000ની નાણાકીય સહાય આપવામાં આવે છે પ્રત્યેક સદસ્યને.
હાલમાં જ છે પીએમએફએમઈ યોજના છે 29 જૂન 2022 ના રોજ 2 વર્ષ પૂરા કરી લીધા છે. શરૂઆત 29 જૂન 2020 થઈ હતી. પૂરું નામ આનું યાદ રાખજો, પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન ઓફ માઇક્રો ફૂડ પ્રોસેસિંગ એન્ટરપ્રાઇઝ. બરાબર. પ્રત્યેક એસએચજી સમૂહ છે એને 40,000ની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના ફૂડ પ્રોસેસિંગ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી છે અને આના મંત્રી કોણ છે? પશુપતિ કુમાર પારસ. એ પણ આપણે યાદ રાખીએ. સુરક્ષા મંથન નામનો એક અભ્યાસ છે એનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું? આનું આયોજન થયેલું હતું રાજસ્થાનમાં. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ સુરક્ષા મંથન નામનો એક અભ્યાસ છે રાજસ્થાનના જયપુર ખાતેનું આયોજન થયું હતું. આયોજન કોણે કરેલું? થલસેનાએ, અને થલસેનાના વડા છે મનોજ પાંડે. એટલી માહિતી આ ક્વેશ્ચનમાંથી આપણે યાદ રાખીએ. નેક્સ્ટ હવે ચર્ચા કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં 4 પ્રશ્નોનો આપણે અભ્યાસ કરશું આજે. બેચમાર્ક ઇન્ડિયાઝ પેમેન્ટ સિસ્ટમ, એના ઉપર એક રિપોર્ટ છે, કોના દ્વારા જાહેર કરવામાં આવેલો છે? રિપોર્ટ જાહેર કરેલો આરબીઆઈએ. રિપોર્ટ શું કહે છે? સૌથી વધુ એટીએમ ધરાવતા દેશોમાં ભારત 3જા સ્થાને છે. ડેબિટ કાર્ડ ધરાવતા દેશોમાં ભારત 2જા સ્થાને છે અને ક્રેડિટ કાર્ડ ધરાવતા દેશોમાં ભારતનું સ્થાન 7મું છે. વસ્તીની દ્રષ્ટિએ છે ભારત છે, બરાબર, આ 7મું સ્થાન ધરાવે છે ક્રેડિટ કાર્ડ ધરાવતા દેશોમાં. એ થોડુંક નીચું છે. એના પછી છે પિંક વોર્મ, કે જે કપાસના પાકને નુકસાન પહોંચાડતા જંતુ છે. અગાઉ વાત કરેલી હતી આપણે, પંજાબ હરિયાણામાં કપાસના પાકને નુકસાન પહોંચાડતા જંતુ છે, બરાબર, પિંક વોર્મ. તો એનાથી કપાસના પાકને ભારે નુકસાની થાય છે ખેડૂતોને. તેના ઉપર અંકુશ લાવવા માટે સરકારે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટનું નામ શું છે? તો આ પ્રોજેક્ટનું નામ છે પ્રોજેક્ટ બંધન. બરાબર. તો એક પ્રકારની કપાસના છોડને દોરી બાંધી દેવામાં આવશે અને એમાંથી કેમિકલ છે નીકળતું રહેશે, જે આ જંતુઓને દૂર રાખશે આનાથી. હાલમાં જ છે નાબાર્ડ ઓએનજીસી ગ્રાન્ડ હેકાથોનનું ઉદઘાટન કોણે કર્યું? તો આપણા વાણિજ્ય ઉદ્યોગ મંત્રી છે પિયુષ ગોયલ, એમણે કરેલું. ખાદ્ય અને પોષણ સુરક્ષા ઉપર એક રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? તો આ કરવામાં આવેલું નવી દિલ્હી. કરેલું આન્સર આવશે નવી દિલ્હી. બસ, તો વિડીયો આજનો અહીંયા સમાપ્ત થાય છે. 7મી જૂનનો મળીએ આવતીકાલે 8મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.